વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં ફરી બધાનું સ્વાગત છે। આજે આપણે વાત કરવાના છે દેવા વિશે કે કઈ રીતે આપણે તેને નિર્મૂલ કરી શકીએ છીએ, એટલે કે ઝીરો ડેપ્ટની સ્થિતિ કઈ રીતે આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ। આના વિશે ખૂબ ડિટેલમાં સ્ટેપ બાય સ્ટેપ સમજવાના છે। આથી આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે, તમારા માટે નહીં પરંતુ તમારા પરિવાર માટે પણ ખૂબ જ આ મહત્વનો બનવાનો છે। તેનું કારણ છે કે જ્યારે કોઈ વ્યક્તિ દેવામાં આવે છે ત્યારે તેની સાથે સાથે તેનો પરિવાર પણ ખૂબ મુશ્કેલીમાં મુકાતો હોય છે અને આખો પરિવાર એક પ્રકારના સ્ટ્રેસમાં હોય છે। આથી આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે કઈ રીતે આ સ્ટ્રેસને આપણે દૂર કરીને ઝીરો ડેપ્ટની સ્થિતિ સુધી પહોંચી શકીએ। આમાં સૌથી પ્રથમ સ્ટેપ તો એ જ છે કે તમારા પરિવાર સાથે સૌથી પહેલા વાત કરો। જો તમારા પરિવારને તમારા દેવા વિશે કોઈ માહિતી નથી તો પહેલું સ્ટેપ દેવાને દૂર કરવાનું એ જ છે કે તમારે પરિવારને સૌથી પહેલા વાત કરો કે તમારે કેટલું દેવું છે અને આપણે કઈ રીતે તેમાંથી બહાર નીકળવું છે। કારણ કે જો તમારા દેવાની ખબર તમારા પરિવારને નથી તો 50% સ્ટ્રેસ તો તેનો જ તમને રહેતો હોય છે કે આ દેવાની ખબર મારા પરિવારને નથી, પરંતુ આ કહેવાથી તમારા પ્રત્યેનો મોટા ભાગનું ભારણ ઓછું થઈ જવાનું છે અને તમે વધારે વિચારી શકશો કે કઈ રીતે આપણે દેવું ઓછું કરવું છે। અહીંયા બીજું સારું એ થવાનું છે કે તમારું પરિવાર જો તમારું દેવું જાણશે તો એ વધારે કરકસરપૂર્વક પોતાની જિંદગી વિતાવશે અને ખોટા ખર્ચા નહીં કરે, જે દેવા ઉતારવા માટે ખૂબ મહત્વનું બની જાય છે। અને ત્રીજી બાબત એ બને છે કે તમારા પ્રત્યે એક પ્રકારનું પોઝિટિવ પ્રેશર ક્રિએટ થાય છે ફેમિલી તરફથી। આથી દેવું ઓછું કરવા માટે તે તમને મોટિવેટ પણ કરે છે। આથી સૌથી પહેલું કામ તો પરિવારને કહેવું છે જો ખબર ન હોય તો। અને તેનાથી પણ વધારે મહત્વનો સ્ટેપ 2 છે, જે છે નો મોર લોન્સ, એટલે કે કોઈ પણ કાળે મારે બીજી લોન લેવી જ નથી। ભલે હું તૂટેલો ફોન વાપરીશ, રેસ્ટોરન્ટમાં જવાનું સદંતર બંધ કરી દઈશ, જૂના કપડાં પહેરીશ, પરંતુ હવે એક પણ લોન લઈશ જ નહીં એવો એક નિયમ લઈ લેવો પડશે। તો જ તમે તમારા જે લોનો છે તેને સંપૂર્ણ રીતે ભરપાઈ કરી શકવાના છો। કારણ કે આપણામાંથી મોટા ભાગના લોકો એવા હોય છે કે જે એક લોન હજુ ભરપાઈ થઈ હોવાની તૈયારીમાં હોય ત્યાં જ બીજી લોન લેવાનું વિચારી લેતા હોય છે અને આ જ કારણે તે લોકો જે દેવાનું વિષચક્ર છે તેમાંથી ક્યારેય બહાર નથી આવતા। આથી અત્યાર સુધી તમે ગમે તેટલી લોન લીધેલી હોય, પરંતુ આજથી અત્યારથી જ એવી પ્રતિજ્ઞા લઈ લો કે હવે એક પણ લોન લેવાની થતી નથી અને આ પ્રતિજ્ઞા તો જ પાલન થવાની છે જો આપણે સ્ટેપ 3 ને પાલન કરવાના છીએ અને તે છે બજેટિંગ વિશે, કે આપણે ઘરમાં જે પણ આપણી પાસે પૈસા આવે છે તેનું એક પ્રકારનું બજેટ હોવું જોઈએ કે તેને આપણે ક્યાં ખર્ચ કરવો છે। આથી આપણે દરેક એક્સપેન્સને આપણી ઇન્કમ સાથે લિંક કરવાની છે। મહિનામાં આપણી પાસે જ્યારે સેલેરી આવે છે તે પહેલા જ આપણી પાસે આ બજેટ તૈયાર હોવું જોઈએ અને તે બજેટમાં આપણા દરેક ખર્ચની સામે તે ખર્ચ કેટલો આપણે આવવાનો છે તે આપણે આંકડો લખવાનો છે। ને આ બધી જરૂરિયાતો એવી હોવી જોઈએ કે જે એના વગર આપણે ચાલે જ નહીં, એટલે કે આ બધી જરૂરિયાતો નીડ્સની કેટેગરીમાં આવી જોઈએ, નહીં કે વોન્ટ્સની કેટેગરીમાં। એટલે કે રેન્ટ કે ઈએમઆઈ છે તો આપણે ચૂકવવો જ પડવાનો છે। ધારો કે તે 20,000 આવે છે, તમારા બાળકો પાછળ જે તમારે મંથલી 2500 રૂપિયાનો ખર્ચ આવે છે, તમે ફૂડ પાછળ જેમ કે કરિયાણા છે, દૂધનું બિલ છે, આ બધા પાછળ તમે 10,000 નો ખર્ચ કરો છો। તમારે જે બિલ્સ પેએબલ છે એટલે કે વીજળીનું બિલ છે, લાઇટ બિલ છે અથવા તો વાહનનો ખર્ચ છે, આ બધા બિલ 4,000 આવે છે તો ધારો કે તમારો આ મંથલી ખર્ચ 36,500 છે, તેની સામે તમારી ઇન્કમ 40,000 છે જેમાં તમારી સેલેરી પણ આવી જાય છે અથવા તો અન્ય કોઈ સોર્સમાંથી તમારી ઇન્કમ છે, તો આ બધી થઈને તમારી 40,000 ઇન્કમ છે તો આ 36,500 તેમાંથી બાદ કરતા તમારું મંથલી સેવિંગ 3500 રૂપિયા બને છે। અહીંયા જરૂરી નથી કે તમારું મંથલી સેવિંગ પણ 3500 રૂપિયા હશે, તે 500 પણ હોઈ શકે, 1000 પણ હોઈ શકે અથવા તો 5,000 અને 10,000 પણ હોઈ શકે। અહીંયા વધારે મહત્વની વાત એ છે કે આ જે 3500 રૂપિયાનું તમારું સેવિંગ છે તે આ મહિના દરમિયાન કોઈ પણ હાલતમાં વપરાવવું જોઈએ નહીં। તેને તમે એ રીતે કહી શકો કે એક ડ્રોવરમાં નાખીને તેની ચાવી તમારે ખોઈ નાખવાની છે। આથી આ મહિના દરમિયાન તેનો કોઈ પણ ઉપયોગ તમે કરી શકવાના નથી અને આ સેવિંગને તમારી સેલેરીમાંથી અલગ કરવાનો, સેલેરી જ્યારે આવે છે તેના પ્રથમ દિવસે જ કરી દેવાનું છે। હવે અહીંયા જરૂરી નથી કે 40,000 ની તમારી સેલેરીમાંથી 36,500 તમે ખર્ચ પાછળ ફાળવી દો છો તો એ બધો ખર્ચ તમારે કરી જ નાખવાનો છે, પરંતુ તેમાંથી પણ તમારે વધારેમાં વધારે કરકસર કરવાની છે અને તમારા સેવિંગને વધારેમાં વધારે વધારવા માટે પ્રયત્ન કરવાનો છે। આથી આના માટે આવે છે સ્ટેપ 4, જે છે રિડ્યુસ યોર એક્સપેન્સ। અહીંયા હું તમને 10 થી 12 એવી ટિપ્સ કહેવાનો છું જેના દ્વારા તમારે જે મંથલી બિલ છે, જે બધા એક્સપેન્સ છે તેમાં 10 થી 15% તમે બચત કરી શકો છો। એમાં સૌથી પહેલા તો મોબાઈલનું બિલ ઓછું કરવાનું છે। તમે અત્યારે 2 GB પર ડે નો જે ડેટા વાપરો છો તમારે બચે છે તો તમે 1 GB પર ડે અથવા તો 1.5 GB પર ડે નો જે ડેટા વાળું પેકેજ હોય છે તે તમે સિલેક્ટ કરી શકો છો। અથવા તો તમારા ઘરે વધારે સભ્યોની સંખ્યા છે તો તમે ઘરે રાઉટર મૂકીને અથવા તો વાઈફાઈ નો ઉપયોગ કરીને બધાના જે મોબાઈલના બિલ છે તેને ઓછા કરી શકો છો। ત્યાર પછી તમે અમુક પ્રકારના સબસ્ક્રિપ્શન લીધેલા છે જેનો ઉપયોગ તમે ક્યારેય કરતા નથી, નેટફ્લિક્સ, એમેઝોન ને જેટલા તમને યાદ રહે એટલા બધા તમે સબસ્ક્રિપ્શન લઈ લો છો અને ત્યાર પછી તમને જોવાનો સમય પણ મળતો નથી। આથી આ બધાને પણ તમારે કટ આઉટ કરવાના છે। ત્યાર પછી મહત્વનું છે તમારે યુટિલિટી કોસ્ટને ઓછી કરો। તમે એ રીતે વીજળીનો વપરાશ કરો કે જેથી તમારી કોસ્ટ ઓછી આવે। તમારી પાસે એવા જૂનવાણી પંખા છે કે જે તમારું વીજળીનું બિલ વધારે છે, આથી પંખો તમે બદલી નાખશો તો એક જ વર્ષમાં તેની કોસ્ટ રિકવર થઈ જવાની છે।
તે રીતે, અથવા તો રૂમમાંથી જ્યારે બહાર નીકળો છો ત્યારે સ્વિચ બંધ કરવાની ટેવ પાડવાની. આ બધી નાની નાની ટેવ છે, પરંતુ તમારા વીજળીના બિલને ખૂબ ઓછું કરી શકે છે, જે ઓવરઓલ તમારી બચતને વધારે છે. ત્યાર પછી ઘરે રાંધવાની ટેવ પાડો, ભલે તે રવિવાર હોય કે શનિવાર હોય. ઘણાને અત્યારે એવી ટેવ પડી ગઈ છે કે રવિવારે ઘરની બહાર જ જમવાનું હોય છે, પરંતુ ઘરની બહાર જતાની સાથે જ 1000-1500 રૂપિયાનું તો ઓછામાં ઓછું રેસ્ટોરન્ટનું બિલ આવે છે, જે આપણા બધાના અનુભવમાં છે. ત્યાર પછી જ્યારે પણ તમારે ગ્રોસરીની જરૂર પડે છે ત્યારે સૌથી પહેલા ઘરે જ તેનું લિસ્ટ બનાવી રાખો. અને અત્યારે મોલ ને બધામાંથી લેવાની બધાને ટેવ હોય છે, અને સસ્તું પણ પડે છે ઘણા કિસ્સામાં. આથી હંમેશા એક લિસ્ટ બનાવીને પછી જ મોલમાં એન્ટર થાવ અને લિસ્ટને ફોલો કરો. લિસ્ટ બહારની કોઈ પણ વસ્તુ આપણે લેવી નથી તેવું ઘરેથી જ નક્કી કરીને જાઓ, કારણ કે અત્યારે બધા જે સુપર સ્ટોરો છે તેમાં શોકેસ ટ્રેપ ફેલાવવામાં આવેલી હોય છે, જેમાં મધ્યમ વર્ગ સરળતાથી ફસાય છે અને પોતાની જરૂર ન હોય તેવી બધી વસ્તુ ઘરે લઈને આવે છે, જે તેની બચતને ખૂબ મોટી હાનિ પહોંચાડે છે. ત્યાર પછી છે તમારો જે ઇન્સ્યોરન્સ પોલિસી છે તેને હંમેશા રિવ્યુ કરો. પોલિસી બજાર જેવી અનેક વેબસાઇટો છે જેમાં તમે દરેક પ્રકારના ઇન્સ્યોરન્સની રિવ્યુ કરી શકો છો, અને કઈ પોલિસી તમને વધારે સસ્તી પડે છે તે જાણી પણ શકો છો અને ઓનલાઈન લઈ પણ શકો છો. અને ત્યાર પછીનો બચતનો રસ્તો છે પબ્લિક ટ્રાન્સપોર્ટ. અત્યારે પેટ્રોલનો ભાવ જે દરે વધી રહ્યો છે અને આગળ વધવાનો પણ છે, કારણ કે ક્રૂડ તો લિમિટેડ છે અને આપણા દેશ પાસે તે છે નહીં. આથી વધારેમાં વધારે પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરો, અથવા તો એવા સ્થળોએ તમારે જવાનું છે જ્યાં પબ્લિક ટ્રાન્સપોર્ટ નથી, તો તેવા સ્થળે તમે તમારી કાર અથવા તો બાઇકને બીજા સાથે શેર કરીને ખૂબ મોટી બચત પણ કરી શકો છો. ત્યાર પછી સૌથી વધારે પાલન કરવા જેવી બાબત એ છે કે તમારી હેલ્થને મેન્ટેન કરો. અહીંયા હેલ્થ એ શારીરિકની સાથે સાથે માનસિક પણ આવી જાય છે, કારણ કે અત્યારે શરીરની હેલ્થ કરતાં મનની હેલ્થ વધારે મહત્વની બની ગઈ છે. કારણ કે એક રિસર્ચ પ્રમાણે 99% રોગોનું કારણ મન છે. આથી જો તમારું મન સ્વસ્થ છે, તો જો તમારું માનસિક સ્વાસ્થ્ય સારું હશે તો તમારું હેલ્થ પણ સારું જ રહેવાનું છે, અને જો આ બંને સ્વાસ્થ્ય સારા હશે તો જ તમારું ફાઇનાન્શિયલ સ્વાસ્થ્ય પણ સારું રહેવાનું છે. ત્યાર પછી સ્ટેપ 5 માં આવે છે ઇમરજન્સી ફંડને બિલ્ડ કરવું. કારણ કે આ જે આપણું દેવાની ભરપાઈ કરવાની છે તેના કરતાં પણ વધારે મહત્વનું છે, કારણ કે આપણા બધાના જીવનમાં ઇમરજન્સી સિચ્યુએશન તો આવતી જ હોય છે. ધારો કે તમે ગાડી લઈને જઈ રહ્યા છો અને તમારી ગાડીનો એક્સિડન્ટ થાય છે અને 8-10 હજારનો ખર્ચો આવી જાય છે, તો આ તમારે ચૂકવવો જ પડવાનો છે, કારણ કે જો તમે નહીં ચૂકવો તો તમે બીજા દિવસે ઓફિસે નથી જઈ શકવાના. આથી આવા જે ખર્ચો હોય છે તે ઇમરજન્સીની કેટેગરીમાં આવે છે અને તે આપણે કરવા જ પડે છે, અને જો આપણે તેની વ્યવસ્થા નહીં કરેલી હોય તો આપણને ફરીથી દેવાના ડુંગર વચ્ચે દબાવી શકે છે. આથી ઓછામાં ઓછા 3 થી 6 મહિના તમે કોઈ પણ સેલેરી વગર અથવા તો કોઈ પણ ઇન્કમ વગર ચલાવી શકો તેટલું ઇમરજન્સી ફંડ તમારે અલગથી સેવિંગ એકાઉન્ટમાં તમારે રાખવું જ પડશે. હવે સ્ટેપ નંબર 6 માં આવે છે તમારી પાસે જેટલા દેવાઓ છે તે બધાનું એક લિસ્ટ બનાવવાનો છે, અને આ લિસ્ટ એ રીતે બનાવવાનું છે કે બધા જે દેવાઓ છે તે બધામાં આપણી પાસે જે વ્યાજ વસૂલવામાં આવે છે તે બધાને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. એટલે કે જેમાં સૌથી વધારે વ્યાજ છે તેને સૌથી ઉપર રાખવાનું છે, ત્યાર પછી તેનાથી ઓછું, અને ત્યાર પછી તેનાથી ઓછું, એ રીતે. જેમ કે ક્રેડિટ કાર્ડ ઉપર સૌથી વધારે વ્યાજ હોય છે, જેમાં 30 થી 35% જેટલું વ્યાજ આપણી ઉપર વસૂલવામાં આવે છે, જે મિનિમમ ડ્યુ હોય છે તેની ઉપરની રકમ ઉપર. આથી ઘણા લોકો એવી ભૂલ કરતા હોય છે કે મિનિમમ જે ડ્યુ હોય છે તેટલી ભરપાઈ કરી દે છે અને બાકીનું જે ક્રેડિટ કાર્ડનું બિલ હોય છે તે બાકી રાખે છે. આથી તેના ઉપર તેને 30 થી 35% જેટલું વ્યાજ ચૂકવવાનું થાય છે, જે તેના માટે એક 20 ચક્ર સમાન પુરવાર થાય છે. ત્યાર પછી જે ફોનની લોન છે, પછી પર્સનલ લોન છે, ત્યાર પછી કારની લોન છે, અને ત્યાર પછી સૌથી ઓછું હોમ લોનમાં હોય છે. આ રીતે તમારી પાસે તમારા ઉપર જેટલી પણ લોનો હોય છે તેને આ રીતે ક્રમમાં ગોઠવી દેવાની છે, અને ત્યાર પછી ચકાસવાનું છે કે અહીંયા કોન્સોલિડેશન ઓફ ડેપ્ટ શક્ય છે કે નહીં. એટલે કે જે ઓછું વ્યાજ છે તે લોનને વધારીને વધારે વ્યાજવાળી લોન આપણે ભરપાઈ કરી શકીએ છીએ કે નહીં. એટલે કે ધારો કે આપણી હોમ લોન છે જે 20 લાખની છે અને તે ભરપાઈ કરતા કરતા અત્યારે આપણી પાસે 15 લાખની બચેલી છે. આથી હવે એવું જો બેંક સાથે એવી ચર્ચા કરતા શક્ય બને લોનને રીફાઇનાન્સ કરે કે જેથી આપણને 3 થી 5 લાખ વધારે હોય તેમાં લોન મળી શકે, તો આ પૈસાનો ઉપયોગ આપણે ઉપરની બધી લોનને ભરપાઈ કરવા માટે કરી શકીએ છીએ, જેથી આપણે ઇન્ટરેસ્ટ જે ચૂકવવાનું થાય છે વધારે તે ઓછું થઈ જવાનું છે. અને ત્યાર પછી સ્ટેપ 2 માં એ છે કે મહિનાની શરૂઆતમાં જે આપણે સેવિંગ અલગ કરીને મૂકી દીધેલું છે, ધારો કે આપણા કિસ્સામાં જે 3500 રૂપિયા હતા, તો તે આપણે મહિનો જ્યારે પૂરો થાય છે ત્યારે તે 3500 પ્લસ મહિના દરમિયાન જે 36,500 નો આપણે ખર્ચ કરવાનો હતો અને તેમાંથી આપણે બચત કરેલી છે, તો આ બંને રકમ ભેગી કરીને આપણે ક્રેડિટ કાર્ડની જે રકમ ચૂકવવાની બાકી છે તેમાં ઉમેરી દેવાની છે. અને ત્યાર પછી ધીરે ધીરે આપણી ક્રેડિટ કાર્ડની લોન આ રીતે દર મહિને એક એક્સ્ટ્રા હપ્તો જઈને ઓછી થવાની છે. અને જ્યારે આ લોન પૂરી થાય છે ત્યારે ક્રેડિટ કાર્ડની લોન પાછળ આપણે જે ખર્ચ કરતા હતા તે આપણે સેવિંગમાં ભેળવી દેવાનું છે. અને ત્યાર પછી આપણે ફોનની લોન પૂરી કરવાની છે. ફોનની લોન પૂરી થતાની સાથે જ આપણે પર્સનલ લોનમાં વધારે એક્સ્ટ્રા હપ્તો આપણે જવા દેવાનો છે. આ રીતે એક લોન પૂરી થઈ જવાના કિસ્સામાં તે લોન પાછળ આપણે જે ઈએમઆઈ જવાના છે તે બધા આપણા સેવિંગમાં ઉમેરતા જવાના છે, અને આ બધા સેવિંગનો ઉપયોગ આપણી બાકીની લોનમાં જેનો વધારેમાં વધારે ઇન્ટરેસ્ટ રેટ હોય તેમાં આપણે એક્સ્ટ્રા ઈએમઆઈ જવા દઈને તેનો આપણે ભરપાઈ કરી દેવાની છે. અને આ રીતે એક સ્ટડી પ્રમાણે
લગભગ 3 થી 5 વર્ષમાં બધી જ લોનો ભરપાઈ થઈ જવાની છે, સિવાય કે હોમ લોન. જો તમારી હોમ લોન ચાલુ હોય તો તમારે વધારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તેમાં ઇન્ટરેસ્ટ રેટ પણ સૌથી ઓછો હોય છે અને તમારું એક પ્રકારનું એસેટનું સર્જન પણ થાય છે અને ભાડું પણ તમારું બચે છે. આથી ઓવરઓલ તમને ફાયદો પણ થવાનો જ છે હોમ લોન દ્વારા અને ટેક્સ બેનિફિટ તો મળે છે. પરંતુ બીજી જે લોન હોય છે, જેમ કે કાર લોન છે, ફોન લોન છે અથવા તો પર્સનલ લોન છે, તો આ બધામાં કોઈ તમારી એસેટ જનરેટ થતી નથી, પરંતુ જે એસેટમાં તમે રોકાણ કરેલું છે, જેમ કે કાર લીધેલી છે, તો તે ડેપ્રેશિએટ થતી હોય છે. આથી જે તમારી કાર આજે 5 લાખની છે તે આવતા વર્ષે ઓટોમેટિક તમારી 4.5 લાખની અથવા 4 લાખની થઈ જવાની છે. જ્યારે હોમ લોનના કિસ્સામાં આનાથી ઉલટું બને છે, તમારા ઘરનો ભાવ મોટા ભાગે વધતો જ હોય છે. તો પણ શક્ય બને ત્યારે તમારે હોમ લોનમાં એક્સ્ટ્રા EMI ચૂકવવાનું ક્યારેય ભૂલવાનું નથી અને વહેલામાં વહેલી તકે હોમ લોનને પણ આપણે ભરપાઈ તો કરી જ દેવાની છે. અને જ્યારે એક પછી એક આપણા ગોલ જે પૂરા થાય છે ત્યારે આપણે પરિવારની સાથે નાનું એવું સેલિબ્રેશન પણ યોજવાનું છે, જે તમને લોન રિપેમેન્ટ બાબતે સતત મોટિવેટ રાખશે અને વહેલી તકે લોન તમે ભરપાઈ કરી શકશો જો તમે આ બધા સ્ટેપનો ફોલો કરશો. મને વિશ્વાસ છે કે આજનો વિડીયો તમને ખૂબ કામમાં આવવાનો છે. આથી તમારા મિત્રો અને સ્વજનો છે વધારેમાં વધારે શેર કરો કે જેથી બધા જ પોતાના ફાઇનાન્સ બાબતે વધારેમાં વધારે જાગૃત બને અને વધારેમાં વધારે ફાઇનાન્શિયલ લિટરસી ફેલાય. તે જ આપણી ચેનલનો અને આપણા વિડીયોનો એકમાત્ર ઉદ્દેશ હોય છે. જો તમે આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન ઉપર ક્લિક કરી દો કે જેથી આવા જ માહિતીસર વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચે. હવે મળશું એક નવા વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી બધાને હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.